नमस्कार विद्यार्थी मित्रों, श्री विवेकानंद विद्यालय हळवद यूट्यूब चैनल में आपनु हार्दिक स्वागत है। विद्यार्थी मित्रों, धोरण 9 सामाजिक विज्ञान विषय में प्रकरण नंबर 9 जेमा आपणे आगला वीडियो में राजनीति ना मार्गदर्शक सिद्धांतों जे बंधारणनो लक्षण है महत्वनो, आ सिद्धांतोनी अंदर आपणे 5 सिद्धांतों भणवाना छे। जेमानो एक सिद्धांत तमे आगला वीडियो में आर्थिक बाबतों संबंधे सिद्धांतों भणी गया। आज आप बे सिद्धांत बीजा भणीशू, जेमा पहलो सिद्धांत है सामाजिक नीतिओ संबंधी सिद्धांतों। मतलब देश की अंदर समाज की अंदर जे लोग है तो एवा लोग बाबते सरकार केवा केवा प्रकारना प्रयत्नों करशे, कार्यों करशे, एने लगत मार्गदर्शन आ सिद्धांत में आप तो जो आग के अनुसूचित जाति और अनुसूचित जनजाति एट्ले कि एससी एसटी तथा वंचित समूहों के जे आज़ादी पहला आज़ादी पछी पर अमुक बाबतों थी अधिकारों थी जे वंचित रही गया है एवा लोको अथवा समाजना जे नबड़ा लोको छे, बराबर, तो एवा लोकोना शैक्षणिक आर्थिक हितों विकास माटे उत्कर्ष माटे राज्य सरकार अलग अलग प्रकारना खास प्रयत्नों काळजीपूर्वक करवाना रहेशे। तो जेनी बाबते थोड़ा उदाहरण आपूँ कि भाई आपणे गुजरात सरकारे आवा अनुसूचित जाति जनजाति अने जे नबड़ा वर्गना लोको छे एवा लोकोना विकास माटे अभ्यासनी बाबतमां आर्थिक सहायनी बाबत में शिष्यवृत्ति छात्रालयों आश्रम शालाओं शुरू करी है, साथे साथे विदेश अभ्यास माटे सरकार राहत दरे सहाय आपे छे। अन्य केटलीक बाबतों लग्न प्रसंगे मरण प्रसंगे आवा अनेक अलग प्रकारना योजनाओं जेम के कुंवरबाई मामेरू, बराबर, तो आवा अनेक प्रकारना कार्यक्रमों सरकार द्वारा आपवामां आवे छे अने एना माटेनी सहाय पण सरकार द्वारा चूकवामां आवे छे। तो आ सिद्धांतनी ए ज कहेवामां आव्युं छे कि राज्य सरकार आवा लोकोना उत्कर्ष माटे आ प्रकारना पगला लेशे, बराबर, जेथी ए लोको सामाजिक अन्याय अने शोषण थतुं होय तो एनी सामे एमनुं रक्षण थकरशे। तो ए कई रीते तो भाई आवा लोको ज्यारे कोई सामाजिक शैक्षणिक के अन्य रीते एनुं कोई व्यक्ति शोषण न करे तो ये माटे सरकार द्वारा मफत कानूनी सलाह केन्द्रों खोलवामां आव्या छे, अलग अलग प्रकारनी जे कहेवाय अदालतों शुरू करवामां आवी छे, ए लोकोने आर्थिक एटले के कायदेकीय प्रक्रियानी अंदर पण मदद करवामां आवे छे, आर्थिक सहाय आपवामां आवे छे। तो शा कारणे के लोकोने न्याय मळे, शोषण न थाय ए माटे जे आजकल तमे जोई शको छो। त्यार पछी भारत में रहता बधाज लोकोने तमाम नागरिकोने समान दीवानी कायदो यूनिफॉर्म सिविल कोड बधा माटे एक समान कायदो, बराबर, आ कायदो घड़वा माटे राज्य केन्द्र प्रयास करशे, एटले के दरेक माटे एक सरखो कायदो रही सके, माटे जेथी करी समाजनी अंदर जे भेदभाव छे जे ऊंच नीचना वाड़ा छे ए न रहे। साथे साथे न्याय व्यवस्था नु जे संचालन छे, बराबर, ए सरकार एवी रीते करे, बराबर, के जेथी करी सौने न्याय मळी रहे, कोई न्यायथी वंचित न रही जाए ए माटे राज्य प्रयत्न करशे। तो आपणा गुजरातनी अंदर अन्य राज्यनी अंदर आवा प्रयत्नो थई रह्या छे जेनी अंदर लग्न विच्छेद एटले के छूटाछेड़ा थया पछी भरण पोषण सगीर एटले के जेनी उमर 15 वर्ष थी नानी छे अथवा 18 वर्ष थी नानी छे तेवा सगीरो माटे पर सरकारे अलग अलग कायदाओ घड्या छे कि जेथी करी ए बाळक अन्य कोई कारणसर खोटा पगला भरे तो एना माटे सरकार द्वारा अलग कायदाओ अलग व्यवस्था छे। दत्तक विधान के कोई माता पिता ने बीजानुं बाळक दत्तक लेवुं होय तो एना माटेनुं पण व्यवस्था सरकारे करेली छे। साथे साथे वसियत के कोई व्यक्ति पोताना नामनुं जे वसियत छे ए
પણ કઈ રીતે? તો એવા અલગ અલગ બાબતોનો એક સરખો દિવાની કાયદો, દિવાની એટલે મહેસૂલને લગતો કાયદો ઘડશે, સાથે સાથે સામાજિક ન્યાયની દિશામાં પગલાં ભરશે. સામાજિક ન્યાયની દિશામાં સૌ નાગરિકોને કામ કરવાનો હક પ્રાપ્ત થાય, એને જે કાર્ય કરવું હોય, જે પ્રતિબંધક ના હોય એવા કાયદા કામ કરવાનો હક આપશે. સાથે સાથે એ કોઈ વ્યક્તિ વૃદ્ધાવસ્થાના કારણે, કોઈ બીમારી કે માંદગીના કારણે અથવા અમંગલ પ્રસંગે ઘરની અંદર કોઈ એવું દુર્ઘટના કે કોઈ ખોટો પ્રસંગ બની જાય તો એવા સમયે વિના વાંકે, વાંક નથી છતાંય એ વ્યક્તિને અથવા તંગીના પ્રસંગે સરકાર દ્વારા એને શિક્ષણ આપવામાં આવશે, સાથે સાથે જાહેર સહાય સરકાર દ્વારા જે પણ કંઈ મળતી હોય એ પ્રાપ્ત થાય એવા અસરકારક જોગવાઈ સરકાર કરશે. તેની માહિતી આપું કે ભાઈ વૃદ્ધ લોકો જે હોય, સિનિયર સિટીઝન જેને કહેવાય, 60 વર્ષથી વધુ, તેવા લોકોને સરકાર દ્વારા દર મહિને પેન્શન આપવામાં આવે છે. સાથે સાથે બીમારી માંદગી હોય તેવા સમયે આપણે અગાઉ જોઈ શકીએ છીએ આયુષ્યમાન કાર્ડ, મામૃતમ કાર્ડ જેવા કાર્ડ દ્વારા 5 લાખ સુધીની આરોગ્યની સારવાર સરકાર દ્વારા મફત આપવામાં આવે છે. કોઈ અમંગલ પ્રસંગે પણ સરકાર દ્વારા આર્થિક વિધવાને અથવા માતા પિતા વગરના બાળકને આવા અલગ અલગ પ્રસંગે સરકાર દ્વારા શું આપવામાં આવે છે? આર્થિક સહાય, જેથી કરી એની મુશ્કેલી ન ઊભી થાય. આગળ બીજા સિદ્ધાંતની વાત કરીએ, રાજકીય અને વિદેશ નીતિ વિષયક સિદ્ધાંતો. તો આ સિદ્ધાંતની અંદર દરેક રાજ્યો પોતાના રાજ્યની અંદર ગ્રામ પંચાયતની સ્થાપના કરવા માટે જરૂરી પગલાં ભરશે. જેમ કે પંચાયતી રાજ, ભારતમાં સૌ પ્રથમ પંચાયતી રાજની સ્થાપના રાજસ્થાનમાં થઈ હતી, ત્યાર પછી આપણા ગુજરાતમાં પણ 1956 પછી પંચાયતી રાજની સ્થાપના થઈ. તો એ પંચાયતી રાજની સ્થાપના કરવા માટે પગલાં ભરશે, સાથે સાથે સ્થાનિક સ્વરાજ્યના પાયાના એક એકમ તરીકે એ કાર્ય કરી શકે આ પંચાયત, એ માટે સરકાર જરૂરી એવી ગામના લોકો પંચાયતના સભ્યોને સત્તા આપશે અને સાથે સાથે એમને શું આપશે? આર્થિક સહાય ગામના વિકાસ કરવા માટે, જે આજે દરેક ગામમાં સરકાર દ્વારા દર વર્ષે અલગ અલગ કાર્યો કરવા માટે શું આપવામાં આવે છે? સહાય આપવામાં આવે છે, રોડ, રસ્તા, પાણી, ગટર, અલગ અલગ સુવિધા. સાથે સાથે રાજ્ય સેવાઓની અંદર ન્યાયતંત્રને, રાજ્યની જે પણ કંઈ સેવાઓ છે એમાં ન્યાયતંત્ર એક સેવાનું કાર્ય છે, તો એ ન્યાયતંત્રને કારોબારીથી અલગ સ્વતંત્ર રાખવા માટે પગલાં ભરશે. તો આપણા દેશના બંધારણમાં ન્યાયતંત્રને કારોબારીથી સ્વતંત્ર રાખ્યું છે. શા માટે? કે જેથી કરીને જે એની અંદર કામ કરતા જે ન્યાયાધીશો છે, જજો છે, એ નિર્ભીક રીતે, સ્વતંત્ર રીતે, નિડર રીતે અને નિષ્પક્ષ રીતે ન્યાય આપી શકે. આંતરરાષ્ટ્રીય શાંતિ સલામતીની જાળવણી કરવા, ઉન્નતિ માટે અને દરેક દેશો વચ્ચે ન્યાય માનપૂર્વક સંબંધો જાળવવા માટે પ્રયત્ન કરશે. તો આપણે ભારત દેશ આજ દિન સુધી શાંતિ પ્રધાન દેશ છે. આપણા દેશે કોઈ પણ અથવા આપણા કોઈ પ્રાચીન પુસ્તકોમાં પણ ક્યાંય પણ એવો ઉલ્લેખ નથી કે આપણે આપણી સંસ્કૃતિ, ધર્મ, ભાષાના વિકાસ માટે આપણે આક્રમણ કર્યા હોય, યુદ્ધ કર્યા હોય. કારણ આપણે આંતરરાષ્ટ્રીય સંબંધો જાળવવામાં પહેલેથી જ આપણો દેશ તો પ્રયત્ન કરી રહ્યો છે અને સરકાર પણ એ માટેના પગલાં ભરે છે. આંતરરાષ્ટ્રીય કાયદા સંધિને લગતી જે પણ કંઈ ફરજો હોય એના પ્રત્યે આદર વધારવા માટે આપણે પ્રયત્ન કરશે, પગલાં ભરશે. તો આજે આપણો ભારત દેશ પહેલાં પણ આજે પણ આવી તમામ ફરજો અદા કરી રહ્યો છે. જ્યાં જ્યાં જરૂર લાગી છે ત્યાં આપણે ઊભા રહ્યા છે, મદદ કરી છે. આંતરરાષ્ટ્રીય જે પણ કંઈ ઝઘડા હોય, મતભેદો હોય, તકરારો હોય તો આવા પ્રશ્નોનું લવાદ એટલે કોઈ માધ્યમ, વચેટિયા, બે વ્યક્તિ વચ્ચે દ્વારા શાંતિમય નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરશે. તો આપણે આવા પ્રયત્નો ઘણા બધા દેશો વચ્ચે કરેલો છે, સાથે સાથે આ બાબતોને પ્રોત્સાહન પણ આપશે, જેથી કરીને વિશ્વની અંદર અશાંતિ વિના થાય અને દુનિયાની અંદર જે દરેક વ્યક્તિનું કાર્યો છે એ વ્યવસ્થિત ચાલ્યા કરે. તો આમ સરકાર દ્વારા આ સિદ્ધાંતોના સંદર્ભે કેવા કેવા કાર્યો પગલાં કરી શકશે
એને લગતું માર્ગદર્શન આ બે સિદ્ધાંતોમાં આપવામાં આવ્યું છે. હવે પછીના બે સિદ્ધાંતોની ચર્ચા નેક્સ્ટ વિડીયોમાં આપણે કરીશું.